नमस्कार मित्रों, हूँ गज्जर सर। अकाउंट नी अंदर पागड़ी ना प्रकरण में पागड़ी नु मूल्य नक्की करवा माटे नी कुल पांच पद्धतिओ छे। एमां आपणे आगळना वीडियो में जोई अलग अलग वीडियो ना मार्फते सादी सरेराश, भारी सरेराश, अधिक नफानी सरेराश, नफाने मूड़ीकृत करवानी का तो नफाना मूड़ीकरणनी, अने हवे छेल्ली पांचमी पद्धति छे अधिक नफाने मूड़ीकृत करवानी पद्धति। હવે અધિક નફાને મૂડીકૃત કરવો એટલે શું? તો મૂડીકૃત કરવો એટલે શું? તો જેને મૂડીકૃત કરવો હોય એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 કરી દો। અહીંયા અધિક નફાને મૂડીકૃત કરવાનો છે તો પહેલા અધિક નફો શોધો, એને અપેક્ષિત વળતરના દરથી ભાગાકાર કરી અને 100 વડે ગુણાકાર કરી દો તો જવાબ આવી જાય। મતલબ કે આપણે મેથડ નંબર 3 માં જવું પડશે કે ભાઈ અધિક નફો કેમનો શોધાય। તો એ શોધવા માટે અહીં મેં લખ્યું છે, પહેલા રોકાયેલી મૂડી શોધો ના આપી હોય તો, બીજા નંબરે અપેક્ષિત વળતરનો દર શોધો ના આપ્યો હોય તો, પણ એ શોધવાની જરૂર હોતી નથી, દાખલામાં આપેલું જ હોય છે રેડીમેડ। ત્રીજા નંબરે અપેક્ષિત નફો, અપેક્ષિત નફો એટલે તમારા રોકાણમાં તમને કેટલા ટકા અપેક્ષા હતી। 10 લાખનું રોકાણ કર્યું છે અને 10% અપેક્ષિત વળતરનો દર હોય તો 10 લાખના 10% એટલે 1 લાખ રૂપિયા તો અપેક્ષિત નફો તમને મળી જશે રોકાયેલી મૂડીના આધારે। પછી શોધો સરેરાશ નફો, સરેરાશ નફો બે પદ્ધતિએ શોધી શકાય, કાં તો સાદી સરેરાશ કાં તો ભારિત સરેરાશ। જે પદ્ધતિ યોગ્ય લાગે એ પદ્ધતિનો ઉપયોગ કરો। યોગ્ય કેવી રીતે લાગવી જોઈએ? કે જો સતત નફો વધતો હોય તો ભારી સરેરાશ શ્રેષ્ઠ પદ્ધતિ કહેવાય, તો એ મુજબ જ તમારે સરેરાશ નફો શોધવાનો રહેશે। પણ જો નફો અપડાઉન થતો હોય તો પછી તમારે સાદી સરેરાશ લેવાની છે। પછીનું સ્ટેપ આવે અધિક નફો, અધિક નફો એટલે તમે જે અપેક્ષા કરી હતી અપેક્ષિત નફો લાયા છો, અહીંયા સરેરાશ નફો શોધ્યો છે તો સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો। તો અહીં અધિક નફો એટલે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, બેની બાદ બાકી કરો, અને એ અધિક નફાને મૂડીકૃત કરવાથી જે રકમ મળે એને પાગડી કહેવાય। તો પાગડી એટલે અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100। તો અહીં એક ધ્યાન રાખવાની બાબત એ છે કે ત્રીજા નંબરની પદ્ધતિમાં તમને એવું સ્પષ્ટ કીધું હશે કે અધિક નફાની પદ્ધતિએ પાગડીનું મૂલ્યાંકન કરો, અને આ પદ્ધતિમાં એવું કીધું હશે અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિએ પાગડીનું મૂલ્યાંકન કરો। જો ત્રીજી પદ્ધતિ હોય તો પાંચમા સ્ટેપ પછી છઠ્ઠા સ્ટેપમાં પાગડીનું મૂલ્ય કેવું નક્કી કરતા આપણે, કે ભાઈ અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ, અહીં ખરીદીના વર્ષ આવતા નથી, તો રકમને ધ્યાનથી વાંચવી એકવાર। હવે આપણે કેટલાક દાખલા જોઈએ। તો જો મિત્રો એક રકમ લખી છે એના માટે એ બી અને સી ની ભાગીદારી પેઢીની રોકાયેલી મૂડી 5 લાખ છે, જેનો અપેક્ષિત વળતરનો દર 10% છે, તેઓ અધિક નફાને મૂડીકરણ કરવાની પદ્ધતિએ પાગડીની કિંમત શોધો। છેલ્લા 3 વર્ષનો નફો નીચે મુજબ છે, જેમાં જોઈ શકીએ છીએ 20,000, 1 લાખ અને 90,000 રૂપિયા। નફામાં શું જોવા મળે છે? તો જુઓ મિત્રો, અહીં મેં અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિની એક રકમ લખી છે, જેમાં એ બી અને સી ની ભાગીદારી પેઢીની રોકાયેલી મૂડી 5 લાખ છે, અપેક્ષિત વળતરનો દર 10% છે, તેઓ અધિક નફાને મૂડીકરણ કરવાની પદ્ધતિએ પાગડી શોધવા માંગે છે। છેલ્લા 3 વર્ષો આપણે એ નફો આપ્યો છે 20,000, 1 લાખ અને 90,000। તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શોધવાની હોય રોકાયેલી મૂડી, તો રોકાયેલી મૂડી દાખલામાં ઉપર રકમમાં જોઈએ તો આપણને આપી છે 5 લાખ રૂપિયા। બીજા સ્ટેપમાં શોધવાનું હોય અપેક્ષિત વળતરનો દર, જે દાખલામાં 10% આપેલો છે। ત્રીજા સ્ટેપમાં તમારે અહીંયા શોધવાનો છે અપેક્ષિત નફો, એટલે કે ધંધામાં રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર ભાગ્યા 100। તો રોકાયેલી મૂડી 5 લાખ, વળતર દર 10% છે, તો આપણો આન્સર થશે 50,000। હવે તમારે શોધવાનું શું છે કે ભાઈ અપેક્ષિત નફો આવી ગયો તો એવરેજ નફો કેટલો છે? હવે એવરેજ એટલે કે સરેરાશ નફો શોધવા માટે બે પદ્ધતિ છે, કાં તો સાદી આવે કાં તો ભારિત આવે। પણ અહીં તમે ધ્યાનથી જુઓ તો નફો પેલા 20 હતો, પાછો વધ્યો છે, પાછો ઘટ્યો છે। વધઘટ થાય તો સાદી સરેરાશની પદ્ધતિ લો તમે। તો અહીં સાદી સરેરાશની પદ્ધતિ માટે
चौथा स्टेप में शोधीशु सरेराश नफो। तो सरेराश नफो बराबर कुल नफो भाग्या वर्ष। कुल नफो आ बधा नो सरवाळो 20,000 वत्ता 1,00,000 वत्ता 90,000 तो लखी दीजिए आप 20,000 वत्ता 1,00,000 वत्ता 90,000 अखाना भागाकार मा 3 तो टोटल कितना थशे 2,10,000 भाग्या 3 એટલે 70,000 રૂપિયા। તો આપણે સરેરાશ નફો મળી ગયો। હવે આ સરેરાશ નફો અપેક્ષિત નફા કરતા કેટલો વધારે આવ્યો? તો તમે જો 70,000 છે અહીંયા અપેક્ષા હતી 50 ની, તો 20 વધારે આવ્યો, તો 20,000 અધિક નફો કહેવાય જે આપણે શોધીએ। તો પાંચમા સ્ટેપ માં અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો। હવે અહીં સરેરાશ નફો 70,000 છે, અપેક્ષિત નફો 50,000 રૂપિયા છે, માટે જવાબ 20,000 રૂપિયા છે। હવે તમારે શોધવાનું છે પાઘડીનું મૂલ્ય। તો અહીં પાઘડી એટલે પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100। તો અધિક નફો 20,000, અપેક્ષિત વળતરનો દર 10% છે ગુણ્યા 100, શૂન્ય ઉડાડી દો તો પાઘડીનું મૂલ્ય થશે 2,00,000। તો અહીં અધિક નફાને મૂળીકૃત કરવાની પદ્ધતિમાં આ રીતે પાઘડી ગણાય। જો આ દાખલામાં ખાલી એમ કીધું હોય અધિક નફાની પદ્ધતિ ગણતરી કરો તો અહીંયા સુધીના સ્ટેપ એના એ જ રહે, પણ પાઘડીની ખરીદીના વર્ષ આપ્યા હોય એના વડે ગુણાકાર કરો અધિક નફાનો તો જવાબ આવતો હોય છે। તો અહીં રકમને ધ્યાનથી જોવાની જરૂરિયાત રહેશે।